હું તો બીજાના ઘરના કામ કરી કરીને થાકી ગઈ છું. જો મારી દીકરી આગળ ભણે તો જ કંઈક શક્ય છે. તમે ચિંતા ના કરશો માસી, તમારી દીકરી ખૂબ જ ભણશે. આપણે સુરેન્દ્રનગરમાં એક મહિલા આઈટીઆઈ છે, જ્યાં તમારી દીકરીને એડમિશન મળી જાય તો અલગ અલગ પ્રકારના કોર્સ કરી શકે તેમ છે અને રોજગારી પણ મેળવી શકે તેમ છે. બેટા, તો તું મારી દીકરીને તે મહિલા આઈટીઆઈ સુધી લઈ જઈશ અને તેને એડમિશન કરાવવામાં મદદ કરીશ? હા માસી, કેમ નહીં. હું તો ઈચ્છું છું કે મહિલા આઈટીઆઈમાં ચાલતા અલગ અલગ પ્રકારના કોર્સમાં એડમિશન મેળવી અને ખૂબ જ આગળ વધે અને તમને આ ઘરના કામ કરવા ના પડે. જો તો કેટલી સરસ મહિલા આઈટીઆઈની કોલેજ છે. આમાં કેટલી બધી બહેનો ભણતી હશે. જો તારું એડમિશન પણ અહીંયા આપણે થઈ જાય તો ખૂબ જ સારું થશે. હા રિદ્ધિબેન, હું પણ ઈચ્છું છું કે મારું એડમિશન અહીંયા થઈ જાય. ચાલો આપણે કોઈને મળીએ. લાગે છે આ કોઈક અહીંયાના મેડમ લાગે છે. ચાલો આપણે તેને મળીએ. હેલો મેમ. હેલો મેમ. મેડમ, આ મારા ઘરે આવતા કામ કરવા માટે આવતા બહેનની છોકરી છે. મારી ઈચ્છા છે કે એને મહિલા આઈટીઆઈમાં એડમિશન મળે, તો કયા ટ્રેડમાં એડમિશન લઈ શકાય તેની અમને માહિતી આપવા વિનંતી. હા બેટા, મહિલા આઈટીઆઈ ખાતે અહીં 5 ટ્રેડ ચાલે છે: કોપા, સ્વિંગ ટેકનોલોજી, ફેશન ડિઝાઇન ટેકનોલોજી, બેઝિક કોસ્મેટોલોજી એટલે કે પાર્લર અને હેર સેનેટરી ઇન્સ્પેક્ટર. આમાંથી તમે ઈચ્છો તેમાં એડમિશન લઈ શકો છો. માત્ર એક જ ટ્રેડમાં એડમિશન લેવાનું છે અને ધોરણ 10 પાસ હોવું જરૂરી છે. શું તું ધોરણ 10 પાસ છે બેટા? હા મેડમ, હું ધોરણ 10 પાસ છું અને મારે ઝડપથી રોજગારી મળે એવો કોઈક પ્રયત્ન કરવો છે. તો મારે કયા ટ્રેડમાં એડમિશન લઈ શકાય? બેટા, મેં તને હમણાં જે કહ્યા ને એ 5 માંથી કોઈ પણ ટ્રેડમાં અહીં તને એડમિશન મળી શકે તેમ છે. મેડમ, મારી ઈચ્છા તો સીવણ ક્લાસ કરવાની છે. તો સીવણ ક્લાસને લગતો કયો ટ્રેડ કહી શકાય? બેટા, સીવણ ક્લાસ માટે તું સ્વિંગ ટેકનોલોજીને પ્રેફર કર. અત્યારે ફોર્મ ભરી દેવાનું અને પછી આપણને એડમિશન મળે આ 1 વર્ષનો કોર્સ પૂર્ણ કરવાનો. હું સ્વિંગ ટેકનોલોજી જ લઉં છું.